नमस्कार विद्यार्थी मित्रों, स्वागत है तमारू ओरेकल करियर एकेडमी ना आजना करंट अफेयर्स विथ जीके सीरीज ना वीडियो मा। आज छे विद्यार्थी मित्रों 28मी सप्टेम्बर अने आजना दिवसे 26 27 28 त्रण दिवस ना करंट अफेयर्स नी आपणे माहिती मेळवानी छे। कंटीन्यूअस इम्प्रूवमेंट इज अ बेटर देन डिले परफेक्शन। यूपीएससी अने जीपीएससी बैंकिंग एसएससी सीजीएल पीएसआई कॉन्स्टेबल तलाटी ने मुख्य सेवानी मुख्य सेविका नी जे परीक्षा आववानी छे तेना माटे आजना करंट अफेयर्स ना मुद्दा अति महत्वपूर्ण छे। तो जो चैनल ने लाइक शेयर अने सब्सक्राइब जो तमे नथी करी तो झड़पथी करी लेवी जेथी करीने आवडारा वीडियो नी माहिती तमारा सुधी पहोंचती रहे। तो आजनो आपणो करंट अफेयर्स नो पहेलो प्रश्न छे कि एफआईएच हॉकी पुरुष जुनियर विश्व कप चैम्पियनशिप नी अध्यक्षता क्यू राज्य करते। तो आपने थोड़ा समय पहला जो करंट अफेयर्स तमे अमारू जोता होय तो तेनी अंदर मैं लख्यू हतु के ओडिशा राज्य हॉकी नी रमत ने गोद एटले के दत्तक लीधी छे, बरोबर। तो अहीं एफआईएच एटले के फेडरेशन इंटरनेशनल हॉकी द्वारा पुरुष जुनियर विश्व कप चैम्पियनशिप नी अध्यक्षता ओडिशा राज्य द्वारा करवामां आवशे। ओडिशा राज्य ना भुवनेश्वर में प्रतिष्ठित फेडरेशन इंटरनेशनल हॉकी जुनियर विश्व कप 2021 24मी सप्टेम्बर थी 5 डिसेम्बर सुधी कलिंगा स्टेडियम नी अंदर आयोजित करवामां आवशे। हवे अहींया एफआईएच नी वात थई रही छे तो फेडरेशन इंटरनेशनल हॉकी तेनुं पूरुं नाम छे। अहींया जे इमेज नी अंदर तमे जोई शको छो, अहींया आ ओडिशा नी अंदर भुवनेश्वर में आ भारत देशनुं सौथी मोटामां मोटुं हॉकी नुं स्टेडियम आवेलुं छे। स्थापना क्यारे थई हती तो अहींया फेडरेशन इंटरनेशनल हॉकी नी स्थापना 7मी जानुआरी 1924 ना रोज थईली छे। मुख्य मथक पूछवामां आवे तो ल्युसान स्विट्झरलेंड नी अंदर आवेल छे। अने अत्यारे हालना अध्यक्ष कोण छे तो नरेंद्र बत्रा। तो आटलो मुद्दो आपणे याद राखीशुं। आजनो प्रथम प्रश्न छे, जोईए आगळ। हवे सेकंड नंबरनो प्रश्न जुओ के क्वाड शिखर सम्मेलन 2021 नुं कई जग्याए आयोजन करवामां आव्युं छे। अहींया क्वाड देशोनी वात थई रही छे तो पहेला तो आपणे ए समजवानुं छे कि क्वाड देशोनी अंदर कया कया देशनो समावेश थाय छे। तो भारत, अमेरिका, ऑस्ट्रेलिया अने जापान आ चार देशोना समूहने क्वाड देशनो समूह कहेवामां आवे छे। અહીંયા આપણો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો અમેરિકા દેશની અંદર ક્વાડ શિખર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે। તો ક્વાડ શિખર સંમેલન 2021નું આયોજન અમેરિકા દેશમાં કરવામાં આવી રહ્યું છે। મુખ્ય ઉદ્દેશ્ય શું છે તો ભારત પ્રશાંત ક્ષેત્રમાં લોકતાંત્રિક દેશોના હિત અને રક્ષણ કરવાનું તેમજ વૈશ્વિક ચુનૌતીઓનું સમાધાન કરવાનું મુખ્યત્વે ઉદ્દેશ્ય ક્વાડ શિખર સંમેલનનો છે। ભારત દેશ તરફથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ क्वाड शिखर सम्मेलन 2021 ने संबोधित कर्यो छे। आ बैठक नुं आयोजन अमेरिका देशना वॉशिंग्टन डीसी में व्हाइट हाउस में करवामां आव्युं छे। हवे अहींया आ प्रश्न आपणो पूरो थाय छे। नीचे महत्वना जे सम्मेलन छे परीक्षानी अंदर 100% पूछाई शके तेवा, तो एक छे आंतरराष्ट्रीय जळवायु शिखर सम्मेलन 2021 नी अध्यक्षता कया देशे करी, तो जवाब आवशे अहींया भारत। હવે ફાઇનાન્શિયલ સિક્યોરિટી ડિફેન્સ કાઉન્સિલ ની 24મી જે બેઠક હતી તેની અધ્યક્ષતા કોણે કરી? અહીંયા વિદ્યાર્થી મિત્રો 24મી નથી, અહીંયા 44મી છે। તો જવાબ આવશે નાણામંત્રી નિર્મલા સીતારામન। 13મા નંબરની બ્રિક્સ શિખર સંમેલન 2021ની અધ્યક્ષતા કોણે કરી? તો તેનો જવાબ આવશે ભારત। અને G20 શિખર સંમેલન 2023ની અધ્યક્ષતા કયો દેશ કરશે? તો અહીંયા તેનો જવાબ આવશે આપણો ભારત દેશ। G20 સંમેલન 2023ની અંદર જે આયોજિત થવાનું છે તેની અધ્યક્ષતા આપણો ભારત દેશ કરશે। પરીક્ષાની અંદર જો પૂછાય કે G20 શિખર સંમેલનનું વડું મથક કઈ જગ્યાએ આવેલું છે, તો વિદ્યાર્થી મિત્રો મેં તમને પ્રશ્ન સહિત સમજૂતી આપી હતી કે G20 જે દેશોનું સંમેલન છે તેનું કોઈ પણ મુખ્ય મથક આવેલું નથી। તો આટલો મુદ્દો યાદ રાખીશું, જોઈએ આગળ। ત્રીજા નંબરનો પ્રશ્ન, વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો અહીંયા જવાબ આવશે 25મી સપ્ટેમ્બરના દિવસે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી કરવામાં આવી છે। ફાર્માસિસ્ટ દવા અને ઔષધિના જ્ઞાતા હોય છે અને દવા કેન્દ્રની અંદર તેઓ કામ કરે છે। સ્વાસ્થ્ય સુધારામાં ફાર્માસિસ્ટની ભૂમિકામાં જાગૃતતા પેદા કરવા વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ દર વર્ષે 25મી સપ્ટેમ્બરના દિવસે ઉજવવામાં આવે છે। આ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ્ય ફાર્મસીમાં જોડાયેલા લોકોના સરાહનીય કામ માટે સન્માન આપવા અને તેમનો આભાર પ્રગટ કરવા તેમજ ફાર્મસી ક્ષેત્રમાં પ્રોત્સાહન માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે। અહીંયા ઇમેજની અંદર જોઈ શકો છો
तो ट्रस्ट फॉर योर हेल्थ अहीं 2021 की थीम है वर्ल्ड फार्मासिस्ट डे। तो आ तीजा नंबर ना प्रश्न है, जुए आग। तो चौथा नंबर ना अति महत्वपूर्ण प्रश्न है कि राष्ट्रीय फ्लोरेंस नाइटिंगल पुरस्कार 2020 कोने सम्मानित करवामां आवे छे। विद्यार्थी मित्रों, अहींथी 3-4 दिवस पहला आपणे एक प्रश्न मूक्यो हतो कि राष्ट्रीय फ्लोरेंस नाइटिंगल पुरस्कार 2021 थी कोने सम्मानित करवामां आव्या छे। तो अहींया जवाब आवशे भानुमती घीवाला। शो जवाब आवशे? भानुमती घीवाला ने सम्मानित करवामां आव्या हता। अहींया प्रश्न शुं पूछवामां आवी रह्यो छे कि राष्ट्रीय फ्लोरेंस नाइटिंगल पुरस्कार 2020 थी कोने सम्मानित करवामां आव्या छे? तो अहींया जवाब आवशे एसवी सरस्वती। હવે એસવી સરસ્વતી કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ભારતીય સૈન્ય નર્સિંગ સેવાની ઉપ મહાનિર્દેશક બ્રિગેડિયર સરસ્વતીને રાષ્ટ્રીય ફ્લોરેન્સ નાઇટિંગલ પુરસ્કાર 2020થી સન્માનિત કરવામાં આવ્યા છે। રાષ્ટ્રીય ફ્લોરેન્સ નાઇટિંગલ પુરસ્કાર 2020 એસવી સરસ્વતીને સન્માનિત કરવામાં આવ્યા છે। એસવી સરસ્વતીને ભારતીય સૈન્યમાં નર્સિંગ સેવામાં મહત્વપૂર્ણ યોગદાન માટે આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે। तो अहीं इमेज में जोई सको छो तेमनुं नाम छे ब्रिगेडियर सरस्वती। तो अहीं बे मुद्दा तमारे याद रखवाना छे परीक्षा लक्षी। एक छे राष्ट्रीय फ्लोरेंस नाइटिंगल पुरस्कार 2021 थी कोने सम्मानित करवामां आव्या छे? तो तेनो जवाब छे भानुमती घीवाला। अने अत्यारे मुद्दो छे कि राष्ट्रीय फ्लोरेंस नाइटिंगल पुरस्कार 2020 थी कोने सम्मानित करवामां आव्या छे? तो तेमनुं नाम छे ब्रिगेडियर सरस्वती ने सम्मानित करवामां आव्या छे। आगळ जोईए। હવે અહીંયા 5મા નંબરનો પ્રશ્ન છે, અતિ મહત્વપૂર્ણ આવનારી પરીક્ષા માટે। અહીંયા તમારે સ્ટાર લગાવવો હોય તો તમે લગાવી શકો છો। નીચે આપવામાં આવેલ વાક્યોમાંથી સાચો વિકલ્પ તમારે પસંદ કરવાનો છે। તો અહીંયા પ્રથમ વિકલ્પ છે કે લંડન, મુંબઈ અને બેંગ્લોરને દુનિયાના ટોચના સ્ટાર્ટઅપ કેન્દ્રમાં સામેલ કરવામાં આવેલ છે। બીજા નંબરનો મુદ્દો છે કે બેંગ્લોરને 23મા નંબર ઉપર અને દિલ્હીને 36મા નંબર ઉપર રાખવામાં આવેલ છે। ઇમેજિંગ ઇકોસિસ્ટમ રેન્કિંગમાં મુંબઈ પહેલા નંબર ઉપર છે। અને ચોથા નંબરનો ઓપ્શન છે કર્ણાટક દુનિયામાં ચોથા સૌથી મોટા પ્રૌદ્યોગિક અને નવાચાર ક્લસ્ટર તરીકે ઉભરી આવ્યું છે। અહીંયા આ ચાર મુદ્દાઓ છે આપણી પાસે। તો વિદ્યાર્થી મિત્રો, પહેલો મુદ્દો જુઓ કે લંડન, મુંબઈ અને બેંગ્લોરને દુનિયાના ટોચના સ્ટાર્ટઅપ કેન્દ્રમાં સામેલ કરવામાં આવેલ છે। તો આ વિધાન અહીંયા આપણું સાચું બને છે। બીજા નંબરે છે કે બેંગ્લોરને 23મા નંબર ઉપર અને દિલ્હીને 36મા નંબર ઉપર રાખવામાં આવેલ છે। તો આ વિધાન પણ અહીંયા સાચું બને છે। ત્રીજા નંબરનો મુદ્દો છે કે ઇમેજિંગ ઇકોસિસ્ટમ રેન્કિંગમાં મુંબઈ પહેલા નંબરે છે। તો આ વિધાન પણ અહીંયા સાચું છે। અને કર્ણાટક દુનિયામાં ચોથા સૌથી મોટા પ્રૌદ્યોગિક અને નવાચાર ક્લસ્ટર તરીકે ઉભરી આવ્યું છે। તો આ વિધાન પણ અહીંયા સાચું બને છે। તો અહીંયા જવાબ શું આવશે? સી નંબરનો આપણો જવાબ આવશે। 1, 2 અને 3 અને 4 સાચું છે। હવે માર્ગમ સ્ટેનલી નામની રેટિંગ એજન્સીએ ભારત દેશનો 2022નો જીડીપી ગ્રોથ રેટ 10.5% રાખ્યો છે। આ મુદ્દો પણ તમે અહીંયા નોટ કરી લેજો, કેમ કે કોઈ પણ સંસ્થાઓ દ્વારા જે રેટિંગ બહાર પાડવામાં આવ્યું છે ભારત વિશેનું, તો જીપીએસસીની પરીક્ષામાં 100% મુદ્દો આપણા માટે અતિ મહત્વપૂર્ણ છે। અને અહીંયા છે માર્ગમ સ્ટેનલી નામની રેટિંગ એજન્સીએ તેનો જીડીપી ગ્રોથ રેટ 10.5% ભારત દેશના 2022ના ફાઇનાન્શિયલ યર માટે રાખ્યો છે। આગળ જોઈએ। હવે અહીંયા 6 નંબરનો અતિ મહત્વપૂર્ણ પ્રશ્ન છે કે અમેરિકા દેશમાં આયોજિત વિશ્વ સિનિયર આર્ચરી પ્રતિયોગિતામાં મધ્યપ્રદેશ રાજ્યના આર્ચરી અકાદમીના ખેલાડી મુસ્કાને કમ્પાઉન્ડ ટીમ ઇવેન્ટમાં કયો એવોર્ડ જીત્યો? અમેરિકા દેશની અંદર આયોજિત વિશ્વ સિનિયર આર્ચરી પ્રતિયોગિતામાં મધ્યપ્રદેશ રાજ્યના આર્ચરી અકાદમીના ખેલાડી, તેમનું નામ છે મુસ્કાન, તેમણે કમ્પાઉન્ડ ટીમ ઇવેન્ટમાં કયો એવોર્ડ જીત્યો? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો જવાબ આવશે તેમણે સિલ્વર મેડલ જીત્યો છે। અમેરિકા દેશની અંદર 19-26 સપ્ટેમ્બર 2021 સુધી સિનિયર વર્લ્ડ આર્ચરી ચેમ્પિયનશિપમાં મહિલા કમ્પાઉન્ડ ટીમ ઇવેન્ટમાં મધ્યપ્રદેશ રાજ્યના તીરંદાજી અકાદમી જબલપુરના ખેલાડી મુસ્કાને કોલંબિયા વિરુદ્ધ ફાઇનલમાં સિલ્વર મેડલ જીત્યો છે। આગળ જોઈએ તો મુસ્કાન જબલપુરના રહેવાસી છે અને તેમણે 2018માં એકલવ્ય પુરસ્કાર અને 2019માં વિક્રમ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા। એશિયન ગેમ્સમાં 2018માં તેમણે સિલ્વર મેડલ જીત્યો હતો। વર્લ્ડ ચેમ્પિયનશિપ નેધરલેન્ડમાં તેમણે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો।
અને અત્યાર સુધી તેમણે 14 આંતરરાષ્ટ્રીય પ્રતિયોગિતામાં ભારતની ટીમનું પ્રતિનિધિત્વ કર્યું છે. અત્યાર સુધી તેઓ 1 ગોલ્ડ મેડલ, 6 સિલ્વર મેડલ અને 3 બ્રોન્ઝ મેડલ જીતી ચૂક્યા છે. અત્યારે તેમણે સિલ્વર મેડલ જીતીને ભારત દેશનું નામ રોશન કર્યું છે. તો આપણો મુદ્દો શું છે? તો અમેરિકા દેશમાં આયોજિત થયેલ વિશ્વ સિનિયર આર્ચરી પ્રતિયોગિતામાં મધ્યપ્રદેશ રાજ્યના આર્ચરી અકાદમીના ખેલાડી મુસ્કાને કમ્પાઉન્ડ ટીમ ઇવેન્ટમાં કયો મેડલ જીત્યો? તો સિલ્વર મેડલ જીત્યો છે. 7મો પ્રશ્ન. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન આપણા માટે અતિ મહત્વપૂર્ણ છે. કેમ કે મધ્યપ્રદેશ રાજ્યના સાગર જિલ્લામાં નવું વન્યજીવ અભયારણ્ય બનવા જઈ રહ્યું છે, તેનું નામ કોના નામ ઉપર રાખવામાં આવ્યું છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમે ઇમેજની અંદર જોઈ શકો છો, આ ફોટો કોનો છે? તો ભીમરાવ આંબેડકર. અને અહીંયા તેની સ્થાપના કરવામાં આવેલી છે આ અભયારણ્યની. તો અહીંયા આપણો જવાબ આવશે ડોક્ટર ભીમરાવ આંબેડકર. મધ્યપ્રદેશના સાગર જિલ્લામાં વન્યજીવ અભયારણ્ય બની રહ્યું છે, તેનું નામ ડોક્ટર ભીમરાવ આંબેડકરના નામ ઉપર રાખવામાં આવેલું છે. અહીંયા આટલી જ માહિતી છે આપણા માટે. અહીંયા ખાલી ઇમેજની અંદર જુઓ તો અહીંયા જે વન્યજીવ અભયારણ્ય છે તેની સ્થાપના કરવામાં આવેલી છે, અને અહીંયા જે મુખ્યમંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ છે, તેમના દ્વારા અહીંયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની તસવીર મૂકીને તેને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી રહી છે. તો આ પ્રશ્ન આપણા માટે મહત્વનો છે. 8મા પ્રશ્ન તરફ જઈએ. તો હવે ચક્રવાતી તુફાન ગુલાબે ભારત દેશના કયા બે રાજ્યોને પ્રભાવિત કર્યા છે? વિદ્યાર્થી મિત્રો, થોડા જ સમય પહેલા આપણે જોયું હતું કે તોક્તે નામનું વાવાઝોડું આવ્યું હતું, ત્યારબાદ યાસ નામનું વાવાઝોડું આવ્યું હતું, અને આ 2021નું ત્રીજું વાવાઝોડું છે જેનું નામ રાખવામાં આવ્યું છે ગુલાબ. તો ચક્રવાતી તુફાન ગુલાબે આંધ્રપ્રદેશ અને ઓડિશા રાજ્યને પ્રભાવિત કર્યા છે. ચક્રવાતનો શુદ્ધ અર્થ શું થાય? તો એક ગોળ ફરતી હવાનો સ્તંભ હોય છે. ચક્રવાત મુખ્યત્વે બે પ્રકારના હોય છે, શીતોષ્ણ કટિબંધીય ચક્રવાત અને ઉષ્ણ કટિબંધીય ચક્રવાત. બે પ્રકારના ચક્રવાત હોય છે. ચક્રવાતી તોફાન ગુલાબ નામ કયા દેશ દ્વારા આપવામાં આવેલું છે? તો પાકિસ્તાન દેશ દ્વારા આપવામાં આવ્યું છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, આ ચક્રવાત જે ગોળ ઘૂમતો સ્તંભ હોય છે તે ઘણા મુખ્યત્વે સમયે વિનાશ પણ નોતરી શકે છે. તો અહીંયા જોઈએ તો તોક્તે ચક્રવાત જે આવ્યું હતું અરબ સાગરમાં, જેનું નામ મ્યાનમાર દેશ દ્વારા આપવામાં આવ્યું હતું. હવે અહીંયા છે યાસ ચક્રવાત, તો બંગાળની ખાડીમાં તેનો ઉદ્ભવ થયો હતો અને જેનું નામ ઓમાન દેશ દ્વારા આપવામાં આવ્યું હતું. ભારત અને પાકિસ્તાન દેશની વચ્ચેની બોર્ડર લાઇનને રેડ ક્લિફ લાઇન તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા આવનારી જે પરીક્ષા છે એની અંદર 100% આ 3 મુદ્દામાંથી કોઈ પણ મુદ્દો પૂછાઈ શકે છે. કેમ કે વાવાઝોડા વિશેનો મુદ્દો આપણે જોયું હતું કે જીપીએસસી ક્લાસ 1-2ની જે પરીક્ષા લેવાઈ હતી તેની અંદર આ મુદ્દો પૂછાયો હતો તોક્તે વાવાઝોડાનો. તો અહીંયા ચક્રવાતી તુફાન ગુલાબ તો આંધ્રપ્રદેશ ઓડિશા રાજ્યને પ્રભાવિત કર્યા છે. ગુલાબ નામ કયા દેશ દ્વારા આપવામાં આવ્યું? તો પાકિસ્તાન દેશ દ્વારા આપવામાં આવ્યું. તોક્તે ચક્રવાતનું નામ કયા દેશ દ્વારા આપવામાં આવ્યું હતું? તો મ્યાનમાર દેશ દ્વારા આપવામાં આવ્યું હતું. અને યાસ ચક્રવાતનું નામ કોના દ્વારા આપવામાં આવ્યું હતું? તો ઓમાન દેશ દ્વારા આપવામાં આવ્યું હતું. આ 3 મુદ્દા આપણને મગજની અંદર ગોખી લેવાના છે પરીક્ષા માટે, 100% પૂછાશે. આગળ જોઈએ તો 9મા નંબરનો અતિ મહત્વપૂર્ણ પ્રશ્ન છે કે હાલમાં કયા રાજ્યના નાગા ખીરાને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે? નાગા ખીરા. તો વિદ્યાર્થી મિત્રો, હું મારી શુદ્ધ અને દેશી ભાષામાં તમને કહીશ કે તેને કાકડી કહેવામાં આવે છે. શું કહેવામાં આવે? કાકડી કહેવામાં આવે છે. અહીંયા ઉલ્લેખ છે નાગા ખીરા. તો નાગાલેન્ડ દેશના આ નાગા ખીરા છે અને જેને હાલમાં જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. આ એક પ્રકારની કાકડી છે. નાગાલેન્ડ રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો 1 ડિસેમ્બર 1963 ના રોજ નાગાલેન્ડ રાજ્યની સ્થાપના થઈ હતી. રાજધાની કઈ છે? તો કોહિમા. મુખ્યમંત્રી કોણ છે? તો નેફ્યુ રિયો. મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો સુધાંશુ દુલિયા. હવે મુખ્યત્વે વાત કરીએ તો 3 પાડોશી રાજ્ય બને છે. એક છે અરુણાચલ પ્રદેશ, આસામ અને મણિપુર. હવે પરીક્ષાની અંદર એમ પૂછાય કે નાગાલેન્ડ રાજ્યની બોર્ડર કયા કયા રાજ્યોને સ્પર્શ થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, મગજની અંદર તમે શુદ્ધ રીતે ગોખી લેજો, અરુણાચલ પ્રદેશ, આસામ અને મણિપુર આ 3 પાડોશી રાજ્ય છે. કોના? નાગાલેન્ડના. આગળ જોઈએ તો લોકસભા સીટ 1 છે, રાજ્યસભા સીટ 1 છે અને વિધાનસભા સીટ કેટલી છે? તો 60. હવે અહીંયા 5 મહત્વના જીઆઈ ટેગ વિશેની આપણે વાત કરવાની છે. તો સિક્કિમ
तो सिक्किम राज्य ना डल्ले खुर्सानी मरचा ने जीआई टैग आपवामां आवेल छे। झारखंड नी कोहबर अने सोहराय चित्रकला ने जीआई टैग आपवामां आवेल छे। मणिपुर राज्य ना काड़ा चोखा ने जीआई टैग आपवामां आवेल छे। तमिलनाडु राज्य ना मुरुगन मंदिर ना पंचम तीर्थ प्रसाद ने जीआई टैग आपवामां आवेल छे। काश्मीर ना केसर ने जीआई टैग आपवामां आवेल छे। हवे विद्यार्थी मित्रों, आ जीआई टैग शुं छे? तो जीआई टैग एवी वस्तु छे के कोईपण जिल्लानी अंदर के कोईपण राज्यनी अंदर जे वस्तु होय ज्यां वधु पड़तुं तेनुं उत्पादन थतुं होय तेवी वस्तुने कानूनी अधिकार आपवामां आवे छे। कोना द्वारा आ अधिकार आपवामां आवे छे? तो WTO वर्ल्ड ट्रेड ऑर्गेनाइजेशन द्वारा जीआई टैग आपवामां आवे छे। तेनी मुदत केटली होय छे? तो 10 वर्षनी तेनी मुदत होय छे। कोना द्वारा? वर्ल्ड ट्रेड ऑर्गेनाइजेशन द्वारा जीआई टैग आपवामां आवे छे। तेनी मुदत केटली होय छे? 10 वर्षनी। इंटरनेशनल अने नेशनल मार्केटनी अंदर जीआई टैग जे वस्तुने मळे छे ते वस्तुनी किंमत सुनिश्चित थई जाय छे। माटे अहींया जीआई टैगना प्रश्नो जे पण छे 2021ना महत्वना छे। अहींया एक जीआई टैगनो प्रश्न अहींया लखवामां आवेल नथी, ते पण तमने कही दऊं के वीलो लाकड़ू कई जग्यानुं छे। तो जम्मू कश्मीरनुं आ वीलो लाकड़ू छे विद्यार्थी मित्रों, जेने हालमां जीआई टैग मळ्यो हतो। शा माटे जीआई टैग मळ्यो हतो? तो वीलो लाकड़ू जे छे ते बेट बनावाना उपयोगमां आवे छे अने मैचिस बेटनी अंदर वीलो लाकड़ूनो खास उपयोग थाय छे। नेशनल अने इंटरनेशनल मार्केटनी अंदर वीलो लाकड़ू बहु कीमती छे अने जम्मू कश्मीर राज्यना वीलो लाकड़ाने हालमां जीआई टैग मळ्यो छे। तो जीआई टैगनुं महत्व शुं छे विद्यार्थी मित्रों, तमे समजी गया। WTO द्वारा जीआई टैग आपवामां आवे छे, 10 वर्षनी तेनी अवधि होय छे। आ हतो 9મો प्रश्न, आगळ जोईए। तो 10મા નંબરનો અતિ મહત્વપૂર્ણ પ્રશ્ન છે કે બિઝનેસ એક્સિલન્સ એવોર્ડ 2021 થી કોને સન્માનિત કરવામાં આવે છે? અહીંયા વાત થઈ રહી છે બિઝનેસ એક્સિલન્સ એવોર્ડ, તો અહીંયા જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો કપિલ પઠારેને સન્માનિત કરવામાં આવ્યા છે। તો બિઝનેસ એક્સિલન્સ એવોર્ડ 2021 થી કપિલ પઠારેને સન્માનિત કરવામાં આવ્યા છે। કોના દ્વારા એવોર્ડ આપવામાં આવ્યો? તો महाराष्ट्र राज्यना गवर्नर भगतसिंह कोश्यारी द्वारा आ एवोर्ड आपवामां आव्यो छे। भारतीय अर्थव्यवस्थामां उत्कृष्ट योगदान बदल आ एवोर्ड तेमने आपवामां आव्यो छे। आर्मी इंस्टिट्यूट ऑफ टेक्नोलॉजी द्वारा लाइफ टाइम अचीवमेंट एवोर्ड थी कोने सम्मानित करवामां आवे छे? तो डॉक्टर रमण गंगा खेड़कर ने सम्मानित करवामां आव्या छे। अने कया भारतीय अने अमेरिका देशना इंटरनेशनल एंटी करप्शन चैम्पियनशिप एवोर्ड थी सम्मानित करवामां आव्या छे? तो अहीं जवाब आवशे अंजलि भारद्वाज। ત્રણ મુદ્દા છે આવનારી પરીક્ષા માટે, 100% નહીં પણ 5000% ત્રણ મુદ્દામાંથી કોઈ પણ મુદ્દો પૂછાશે। આગળ જોઈએ 11મા નંબરનો પ્રશ્ન જુઓ કે આસામ રાજ્ય સરકાર દ્વારા લોકપ્રિય ગોપીનાથ બારડોલોઈ પુરસ્કાર થી કોને સન્માનિત કરવાની જાહેરાત કરવામાં આવી છે? તો વિદ્યાર્થી મિત્રો 4 ઓપ્શન છે અહીંયા, રામનાથ કોવિંદ, રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ, प्रधानमंत्री श्री नरेन्द्रभाई मोदी अने आपणा अत्यारना स्पीकर छे ओम बिरला। तो अहींया आपणो जवाब आवशे विद्यार्थी मित्रों एम वेंकैया नायडू, आपणा भारत देशना उपराष्ट्रपति छे अने तेमने गोपीनाथ बरदोलोई पुरस्कार थी सम्मानित करवानी जाहेरात करवामां आवी छे। कोना द्वारा? तो आसाम राज्य सरकार द्वारा। तो भारत देशना उपराष्ट्रपति एम वेंकैया नायडू ने गोपीनाथ बरदोलोई पुरस्कार थी सम्मानित करवानी जाहेरात करवामां आवी छे। गोपीनाथ बरदोलोई भारत देशना स्वतंत्रता सेनानी अने आसाम राज्यना प्रथम मुख्यमंत्री छे। नोट्स करजो आ मुद्दो। आ पुरस्कार 2 वर्षमां फक्त एक ज वार आपवामां आवे छे। आ पुरस्कारनी साथे 5 લાખ રૂપિયા અને પ્રશસ્તિ પત્ર આપવામાં આવે છે। ગોપીનાથ બરદોલોઈને આધુનિક આસામના વાસ્તુકાર પણ કહેવામાં આવે છે। તો આ 11મો મુદ્દો પણ આપણા માટે મહત્વનો છે, કેમ કે આપણા ઉપરાષ્ટ્રપતિ છે એમ વેંકૈયા નાયડુ અને તેમણે ગોપીનાથ બરદોલોઈ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે। તો માટે આ મુદ્દો આપણા માટે મહત્વનો છે। 12મા નંબરનો પ્રશ્ન છે કે 25મી સપ્ટેમ્બર 2021ના દિવસે ભારત દેશનું પ્રથમ રાષ્ટ્રીય સહકારિતા સંમેલનનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવ્યું? અહીંયા વિદ્યાર્થી મિત્રો મુદ્દો આપણા માટે અતિ મહત્વનો છે કે શા માટે કે રાષ્ટ્રીય સહકારિતા મંત્રાલય ભારત દેશનું નવીનતમ મંત્રાલય બનાવવામાં આવ્યું છે? કયું? તો રાષ્ટ્રીય સહકારિતા મંત્રાલય અને જેના પહેલા સંમેલનનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવ્યું? તો નવી દિલ્હીની અંદર તેનું આયોજન કરવામાં આવ્યું છે। 25મી સપ્ટેમ્બરના દિવસે પૂરા ભારત દેશમાં દીનદયાળ અંત્યોદય દિવસની ઉજવણી કરવામાં આવે છે અને આ દિવસ નિમિત્તે રાષ્ટ્રીય સહકારિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું। તો ભારત દેશમાં રાષ્ટ્રીય સહકારિતા સંમેલનનું આયોજન દિલ્હીની અંદર કરવામાં આવ્યું છે। મુખ્ય અતિથિ કોણ હતા?
तो विद्यार्थी मित्रों राष्ट्रीय सहकारिता मंत्रालय मंत्री कोण छे? तो अपना गृहमंत्री अमित शाह छे। कोण छे? गृहमंत्री अमित शाह मुख्य अतिथि हता। भारत देश में 25 सितंबर 2014 दिवसे मेक इन इंडिया कार्यक्रम की शुरुआत पण थई हती। माटे 3 दिवस अहींया 25 सितंबर ना दिवसे भेगा थता होवाथी आ प्रश्न अपना माटे अति महत्वनो छे। केम के 25 सितंबर 2021 ना दिवसे भारत देशनुं प्रथम राष्ट्रीय सहकारिता सम्मेलननुं आयोजन करवामां आव्युं। 25 सितंबर ना दिवसे अपना भारत देशना स्वतंत्र सेनानी पंडित दीन दयाल उपाध्यायनी जन्म जयंती होय छे। तो दीनदयाळ अंत्योदय दिवसनी उजवणी करवामां आवे छे अने 25 सितंबर 2014 दिवसे मेक इन इंडिया कार्यक्रमनी शुरुआत थई हती। बरोबर, हवे सहकारिता मंत्रालयनो उद्देश्य शुं छे? तो सहकारथी समृद्धि तेनो उद्देश्य छे। सहकारी समितिओनो संबंध भाग 9B कया बंधारणीय सुधारा द्वारा जोड़वामां आवेल हतो? तो 97મો बंधारणीय सुधारो 2011। सहकारिता मंत्रालयना संयुक्त सचिव कोण छे? तो अभय कुमार सिंह। 13મા નંબરનો પ્રશ્ન જુઓ, તો પ્રેસ ટ્રસ્ટ ઇન્ડિયાના અધ્યક્ષ કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો અહીંયા આપણો જવાબ છે અવિક સરકાર। ભારત દેશની સર્વોચ્ચ સમાચાર એજન્સી પ્રેસ ટ્રસ્ટ ઇન્ડિયા કે જે 1949 થી ભારત દેશમાં કાર્યરત છે, હાલમાં તેના અધ્યક્ષ તરીકે અવિક સરકારને नियुक्त करावामां आव्या छे। अविक सरकार ने बनावामां आव्या छे। उपाध्यक्ष कोने बनावामां आव्या छे? तो शांता कुमार ने उपाध्यक्ष बनावामां आव्या छे। हवे अहींया आ प्रश्न आपणो पूरो थाय छे। प्रेस ट्रस्ट ऑफ इंडिया ना अध्यक्ष कोने बनावामां आव्या? तो अविक सरकार। नेशनल स्कूल ऑफ ड्रामा ना अध्यक्ष कोण छे? तो परेश रावल। भारत देशना वर्तमानमां CAG कंट्रोलर जनरल ऑडिटर कोण छे? तो गिरीश चंद्र मुर्मू। भारत देशना मुख्य चीफ इलेक्शन कमिश्नर कोण छे? तो सुशील चंद्रा। रवि कपूर कोण छे? तो संसद टीवी ना प्रथम सीईओ कोण छे? तो रवि कपूर। जियोलॉजिकल सर्वे ऑफ इंडिया ना प्रथम महिला निर्देशक कोण छे? तो ध्रुति बेनर्जी। भारत देशना मुख्य सूचना आयुक्त कोण छे? तो यशवर्धन सिन्हा। अने राष्ट्रीय मानवाधिकार आयोग ना अध्यक्ष कोण छे? तो अरुण कुमार मिश्रा। आटला मुद्दा तो तमारे गोखवाज पड़शे परीक्षा माटे, केम के कोई पण एक मुद्दो परीक्षानी अंदर पूछाई सके छे। 14મા નંબરનો પ્રશ્ન જુઓ, તો હાલમાં ભારતીય વનસ્પતિ સર્વેક્ષણ દ્વારા પ્લાન્ટ ડિસ્કવરી 2020માં દેશની કેટલી નવી વનસ્પતિ પ્રજાતિઓને જોડવામાં આવી છે? મોસ્ટ આયર્ન પ્રશ્ન છે। હાલમાં ભારતીય વનસ્પતિ સર્વેક્ષણ દ્વારા પ્લાન્ટ ડિસ્કવરી 2020માં દેશની કેટલી નવી વનસ્પતિની પ્રજાતિઓને જોડવામાં આવી છે? તો અહીંયા જવાબ આવશે 267। તો ભારતીય વનસ્પતિ સર્વેક્ષણની સ્થાપના 1890માં થઈ હતી અને તેનું મુખ્ય મથક કઈ જગ્યાએ આવેલું છે? તો કલકત્તાની અંદર આવેલું છે। ભારત દેશમાં 267 વનસ્પતિની નવી પ્રજાતિને એડ કરવામાં આવી છે। હવે પરીક્ષાની અંદર એમ પૂછાય કે ભારત દેશની અંદર टोटल वनस्पति की प्रजातियों के लिए तो 45,000 जेटली, लगभग केटली 45,000 जेटली वनस्पति की प्रजातियों छे। हवे सेकंड नंबर नो मुद्दो छे कि जैव विविधता दिवस की उजवणी क्यारे करवामां आवे छे? तो 22મી મે ના દિવસે જૈવ વિવિધતા દિવસની ઉજવણી કરવામાં આવે છે। પૃથ્વીનું હૃદય કોને કહેવામાં આવે છે? તો અમેરિકા દેશની અંદર આવેલ એમેઝોન જંગલને પૃથ્વીનું હૃદય કહેવામાં આવે છે। ભારતીય વનસ્પતિ સર્વેક્ષણનું મુખ્ય મથક કઈ જગ્યાએ આવેલું છે? તો કલકત્તાની અંદર। વન સંરક્ષણ રિપોર્ટ કોના દ્વારા રજૂ કરવામાં આવે છે? મોસ્ટ આઈએમપી મુદ્દો છે, અહીંયા સ્ટાર લગાવજો, આ મુદ્દાને 100% પૂછાશે। તો 1987 થી દર વર્ષે દેહરાદૂન દ્વારા આ રિપોર્ટ બહાર પાડવામાં આવે છે। 2019ના વર્ષની અંદર 16મી વન રિપોર્ટ રજૂ કરવામાં આવી છે। કોના દ્વારા? દેહરાદૂન દ્વારા। તો પરીક્ષાની અંદર 100% પૂછાય કે વન સંરક્ષણ રિપોર્ટ કોના દ્વારા બહાર પાડવામાં આવે છે? તો દેહરાદૂન દ્વારા। અહીંયા કન્ફ્યુઝન પોઈન્ટ છે, વન સંરક્ષણનું વડુ મથક કઈ જગ્યાએ આવેલું છે તેવું પૂછવામાં આવે વિદ્યાર્થી મિત્રો, તો કલકત્તાની અંદર। કઈ જગ્યાએ? કલકત્તા। અને વન સંરક્ષણ રિપોર્ટ કોના દ્વારા બહાર પાડવામાં આવે છે? તો અહીંયા જવાબ આવશે દેહરાદૂન। આ બે મુદ્દા કન્ફ્યુઝન છે, નોટ્સ કરી લેજો, આવનારી પરીક્ષામાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ। આગળ જોઈએ 15મા પ્રશ્ન જુઓ, કે હાલમાં કયા રાજ્યની સોજત મહેંદીને ભૌગોલિક સંકેત GI ટેગ આપવામાં આવ્યો છે? હવે GI ટેગ વિશે તો મેં થોડી ચર્ચા કરી છે અગાઉ,
અહીંયા વિદ્યાર્થી મિત્રો આ પેજની અંદર લખવામાં આવેલું નથી પણ છતાં પણ તમને કહી દઉં છું કે WTO કોના દ્વારા WTO દ્વારા જીઆઈ ટેગ આપવામાં આવે છે કેટલા વર્ષ માટે 10 વર્ષ માટે જીઆઈ ટેગ આપવામાં આવે છે તો વસ્તુનો શું નિર્ધારિત થાય છે તો જો વિદ્યાર્થી મિત્રો અહીંયા કદાચ તમને ખબર હોય તો આ રાજસ્થાન રાજ્યની મહેંદી છે રાજસ્થાન રાજ્યની અંદર પાલી જિલ્લાની આ મહેંદી છે અને તેને જીઆઈ ટેગ આપવામાં આવે છે તો વિદ્યાર્થી મિત્રો આ જીઆઈ ટેગ મળવાથી નેશનલ અને ઇન્ટરનેશનલ માર્કેટની અંદર આની જે મહેંદીની જે કિંમત હશે તે નિર્ધારિત થઈ જશે જીઆઈ ટેગ અધિનિયમ વિદ્યાર્થી મિત્રો પૂછવામાં આવે તો 1998 લાગુ ક્યારથી થયેલ છે તો 2003 થી પ્રથમ જીઆઈ ટેગ કોને મળેલો તો દાર્જિલિંગ નોટ્સ કરજો દાર્જિલિંગની ટી ગ્રીન ટી અને વ્હાઇટ ટીને જીઆઈ ટેગ મળ્યો હતો પ્રથમ વખત પરીક્ષાની અંદર પૂછાય કે ભારત દેશની અંદર જીઆઈ સ્ટોર કઈ જગ્યાએ આવેલો છે તો ગોવાની અંદર આવેલો છે ગોવાના એરપોર્ટ ઉપર જીઆઈ સ્ટોર આવેલો છે જે સ્ટોર ઉપરથી ભારત દેશની જેટલી પણ વસ્તુઓને જીઆઈ ટેગ મળેલો છે તે વસ્તુઓ એરપોર્ટ ઉપરથી ખરીદી શકાશે હવે અહીંયા વાત થઈ રહી છે રાજસ્થાન રાજ્યની તો રાજસ્થાન રાજ્યના પાલી જિલ્લાની આ સોજત મહેંદી છે અને તેને હાલમાં જીઆઈ ટેગ મળ્યો છે તો વિદ્યાર્થી મિત્રો રાજસ્થાનના મુખ્ય જીઆઈ ટેગ જોવા હોય તો તમે જોઈ શકો છો એક છે બંગરુ પ્રિન્ટ તો જયપુરની છે બિકાનેરના ભજિયાને જીઆઈ ટેગ મળેલો છે બિકાનેર બ્લુ પોટરીને જીઆઈ ટેગ મળેલો છે જયપુરની મકરાણા સંગેમરમરને જીઆઈ ટેગ મળેલો છે નાગોર જિલ્લાનું મોરેના મિટ્ટી કાર્ય નાથ દ્વારા રાજ સંબંધનું છે તેની જીઆઈ ટેગ મળેલો છે અને કોટા ડોરિયાને જીઆઈ ટેગ મળેલો છે કોટાની અંદર તો અહીંયા હાલમાં સોજત મહેંદીને જીઆઈ ટેગ મળેલો છે રાજસ્થાન રાજ્યના પાલી જિલ્લાની આ મહેંદી છે આટલો મુદ્દો યાદ રાખીશું જોઈએ આગળ 16મા નંબરનો પ્રશ્ન જુઓ પૂરી રીતે સૌર ઉર્જાથી સંચાલિત થવાવાળું ભારત દેશનું પ્રથમ રેલવે સ્ટેશન કયું બન્યું છે મોસ્ટ આઈએમપી અહીંયા જોઈ શકો છો ઇમેજની અંદર રેલવે સ્ટેશનની ઉપર પૂરા રેલવે સ્ટેશન ઉપર સોલર પેનલો લગાડવામાં આવેલી છે અને અહીંયા પ્રશ્ન છે કે પૂરી રીતે સૌર ઉર્જાથી સંચાલિત થવાવાળું ભારત દેશનું પ્રથમ રેલવે સ્ટેશન કયું બન્યું છે તો ચેન્નઈ સેન્ટ્રલ રેલવે સ્ટેશન તો ચેન્નઈ સેન્ટ્રલ રેલવે સ્ટેશન ભારત દેશનું એકમાત્ર સોલર ઉર્જાથી સંચાલિત થવાવાળું રેલવે સ્ટેશન બની ગયું છે ભારતની પ્રથમ સીએનજીથી ચાલવાવાળી રેલવે રોહતક હરિયાણાની અંદર શરૂ થઈ છે આગળ જોઈએ તો 17મો પ્રશ્ન જુઓ કે 25 સપ્ટેમ્બર 2021ના દિવસે હર ઘર વીજળી યોજના એટલે કે સૌભાગ્ય યોજનાના 4 વર્ષ પૂરા થયા છે જેના લાભાર્થી નીચેનામાંથી કોણ છે અહીંયા લાભાર્થી પૂછવામાં આવી રહ્યા છે તો ગ્રામીણ અને શહેરના બંને લોકો 25 સપ્ટેમ્બર 2021ના દિવસે હર ઘર વીજળી યોજના એટલે કે સૌભાગ્ય યોજનાને 4 વર્ષ પૂરા થયા છે તો તેના લાભાર્થી કોણ છે તો ગ્રામીણ અને શહેરી લોકો તો 25 સપ્ટેમ્બર 2017ના દિવસે આ યોજનાની શરૂઆત થઈ હતી જેને 4 વર્ષ પૂરા થયા છે આ યોજના અંતર્ગત ગ્રામીણ અને શહેરી લોકોમાં દરેક ઘરે વીજળી કનેક્શન ઉપલબ્ધ કરાવવામાં આવ્યું છે આગળ જોઈએ હવે અહીંયા વાત કરવામાં આવે તો જનધન યોજના વિદ્યાર્થી મિત્રો પરીક્ષાની અંદર પૂછાય કે વિશ્વની સૌથી મોટી નાણાકીય યોજના કઈ છે તો જનધન યોજના 28મી ઓગસ્ટ 2014ના દિવસે તેની શરૂઆત થઈ હતી ટેગલાઈન કઈ છે તો મેરા ખાતા ભાગ્ય વિધાતા ઉજ્જવલા યોજનાની વાત કરીએ તો તેની શરૂઆત 1 મે 2016ના રોજ ઉત્તર પ્રદેશના બલિયાથી થઈ હતી સ્વચ્છ ભારત અભિયાનની શરૂઆત 2 ઓક્ટોબર 2014ના દિવસે થી લઈને 20 ઓક્ટોબર 2019 સુધી ચાલ્યું હતું સ્વચ્છ ભારત મિશન બેટી બચાવો બેટી પઢાવો યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી તો 22મી જાન્યુઆરી 2015ના દિવસે હરિયાણાના પાણીપતથી તેની શરૂઆત થઈ હતી પરીક્ષાની અંદર પૂછાય કે બેટી બચાવો બેટી પઢાવો યોજના અંતર્ગત ગુજરાતના કયા જિલ્લાને એવોર્ડ મળેલ છે તો વિદ્યાર્થી મિત્રો નોટ્સ કરો રાજકોટ જિલ્લાને કોને રાજકોટ જિલ્લાને એવોર્ડ મળેલ છે પ્રધાનમંત્રી કિસાન યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી તો 24મી ફેબ્રુઆરી 2019ના દિવસે ઉત્તર પ્રદેશના ગોરખપુરથી તેની શરૂઆત થઈ હતી આયુષ્યમાન ભારત યોજના તો 23મી સપ્ટેમ્બર 2018ના દિવસે રાંચીના ઝારખંડથી તેની શરૂઆત થઈ હતી તો આ પણ મુદ્દા યાદ રાખવાના છે પરીક્ષાની અંદર પૂછાશે આગળ જોઈએ 18મો પ્રશ્ન જુઓ કે 27મી સપ્ટેમ્બર 2021ના દિવસે રાષ્ટ્રીય કેડેટ કોપ એનસીસીના 34મા મહાનિદેશક તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે તો ઇમેજની અંદર તમે જોઈ રહ્યા છો તેમનું નામ છે ગુરબીર પાલ સિંહને એનસીસીના 34મા
મહાનિર્દેશક બનાવવામાં આવ્યા છે। 27 સપ્ટેમ્બર 2021 દિવસે ગુરબીર પાલ સિંહની નિયુક્તિ રાષ્ટ્રીય કેડેટ કોપ એનસીસીના મહાનિર્દેશક તરીકે કરવામાં આવી છે। હવે પરીક્ષા લક્ષી મુદ્દાઓ જોઈ લઈએ તો આસામ રાઇફલના વર્તમાનમાં મહાનિર્દેશક કોણ છે? આસામ રાઇફલની વાત થઈ રહી છે, જવાબ આવશે પ્રદીપ ચંદ્રન નાયર। પરીક્ષાની અંદર એમ પૂછાય કે પૂર્વ ભારતના રક્ષક તરીકે કોને ઓળખવામાં આવે છે, તો નોટ્સ કરજો, આસામ રાઇફલ વડુમથક કઈ જગ્યાએ આવેલું છે? અહીંયા આસામ શબ્દ લાગ્યો એટલે તેનું વડુમથક આસામની અંદર નથી આવેલું, તેનું વડુમથક આવેલું છે મેઘાલયના શિલોંગની અંદર। કઈ જગ્યાએ? મેઘાલયના શિલોંગની અંદર તેનું વડુમથક આવેલું છે। બોર્ડર ઓફ સિક્યોરિટી ફોર્સના મહાનિદેશક કોણ બન્યા છે? તો પંકજ કુમાર સિંહ। સીઆરપીએફ સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના મહાનિદેશક કોણ બન્યા છે? કુલદીપસિંહ। અને વીકે ચૌધરી વાયુસેનાના નવા પ્રમુખ બનશે? ક્યારે? 1 નવેમ્બરના દિવસે। હવે 19મો પ્રશ્ન છે અને આજના કરંટ અફેર્સનો છેલ્લો પ્રશ્ન, યોગ્ય જોડકા જોડો। તો અહીંયા છે 26મી સપ્ટેમ્બર, 26મી સપ્ટેમ્બરના દિવસે આંતરરાષ્ટ્રીય પરમાણુ હથિયાર ઉન્મૂલન દિવસ, 26મી સપ્ટેમ્બર વિશ્વ પર્યટન દિવસ, 27મી સપ્ટેમ્બર વિશ્વ પર્યાવરણ સ્વાસ્થ્ય દિવસ અને 26મી સપ્ટેમ્બર વિશ્વ નદી દિવસ। તો અહીંયા આપણે જોડકા જોડીશું, 26મી સપ્ટેમ્બરના દિવસે વિશ્વ પર્યાવરણ સ્વાસ્થ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે, 26 સપ્ટેમ્બરના દિવસે વિશ્વ નદી દિવસની ઉજવણી કરવામાં આવે છે, 26મી સપ્ટેમ્બરના દિવસે આંતરરાષ્ટ્રીય પરમાણુ હથિયાર ઉન્મૂલન દિવસની ઉજવણી કરવામાં આવે છે અને 27મી સપ્ટેમ્બરના દિવસે વિશ્વ પર્યટન દિવસની ઉજવણી કરવામાં આવે છે। જોડકા જોડી દો, અહીંયા જવાબ આવશે BCDA, આપણો જવાબ છે BCDA, આપણો જવાબ છે। ત્રીજાની અંદર આવશે 27મી સપ્ટેમ્બર વિશ્વ પર્યટન દિવસ। હવે અહીંયા મહત્વના દિવસોની વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો, તો 1 સપ્ટેમ્બરના દિવસે રાષ્ટ્રીય પોષણ સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે, ક્યારથી? 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર સુધી। 5 સપ્ટેમ્બર શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી, 10મી સપ્ટેમ્બરના દિવસે વર્લ્ડ સુસાઇડ પ્રિવેન્શન ડેની ઉજવણી કરવામાં આવી, 18મી સપ્ટેમ્બર વિશ્વ વાંસ દિવસની ઉજવણી કરવામાં આવી, 21 સપ્ટેમ્બરના દિવસે આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસની ઉજવણી કરવામાં આવી, 23 સપ્ટેમ્બરના દિવસે સાંકેતિક ભાષા દિવસની ઉજવણી કરવામાં આવી, 25મી સપ્ટેમ્બરના દિવસે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી કરવામાં આવી, 26મી સપ્ટેમ્બરના દિવસે યુરોપીય ભાષા દિવસની ઉજવણી કરવામાં આવી, 25મી સપ્ટેમ્બરના દિવસે અંત્યોદય દિવસની ઉજવણી કરવામાં આવી, 26મી સપ્ટેમ્બરના દિવસે વિશ્વ નદી દિવસની ઉજવણી કરવામાં આવી, 27મી સપ્ટેમ્બરના દિવસે વિશ્વ પર્યટન દિવસની ઉજવણી કરવામાં આવી, 28મી સપ્ટેમ્બરના દિવસે વિશ્વ રેબીજ દિવસની ઉજવણી કરવામાં આવી, 29મી સપ્ટેમ્બરના દિવસે વિશ્વ હૃદય દિવસની ઉજવણી કરવામાં આવશે, 30મી સપ્ટેમ્બરના દિવસે આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસની ઉજવણી કરવામાં આવશે, 2 સપ્ટેમ્બરના દિવસે વિશ્વ નાળિયેરી દિવસની ઉજવણી કરવામાં આવી, 8મી સપ્ટેમ્બરના દિવસે આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસની ઉજવણી કરવામાં આવી। તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આ 3 દિવસનું મહત્વપૂર્ણ કરંટ અફેર્સ। કોઈ પણ જગ્યાએ જો ટાઈપિંગ મિસ્ટેક થઈ હોય તો જરા જોઈ લેજો, આવનારી પરીક્ષા જે પણ છે તલાટી બિનસચિવાલય અને કોન્સ્ટેબલ, તેના માટે આ કરંટ અફેર્સના મુદ્દા અતિ મહત્વના હતા। મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર। જય હિન્દ, જય ભારત।